માણા ગરીબ હોય જો હું તો ઈ કહું છું ભાઈઓમાં મારી નાચમાં નમતા જોખી દીજો એની મજા છે નમતા જોખી દો એની મજા છે રાવાઈ નો કરાય અને બેટા જો રાવાઈ ના ટીમા નો બનાવી દઉં ને તેથી જગતની માનતો મને ગરીબની દીવને ખોટ લાગે બા ખોટ લાગે બા કોક છોકરીએ દેવી બોલ પર સોચિયા મારી વસ્તી માથે મારી ધમલાની વસ્તી માથે એ થપાક મારવાની તો ન્યા વાત રહી પણ કદાચ કડવો વેણ કઈ જાય ને વેણે વેણનો સાબ માના સાંભળે જેથી નથુભાઈ માં આવું એનું મગાનું તમારા સોથાભાઈ ઘરેથી મારી નાયતની દીકરી સોથાભાઈ ના ઘરેથી મારી નાયતની દીકરી કાપડાની વીજ કરવા મળી દીઓ મારી યાદ તો મારા નથુડાનો કણુકો લઈ ગયા કાલ તો ધમલાની વસ્તીમાં તો યરું માંડે અને કોઈ રાવા દૈતડા જાગે તો તું બેઠી બેઠી જોતો કરીને અને મારી મેલડી જાગી હો વાદર વાદે મારી ઢોલડી તો કદાચ દુનિયામાં વેણે વેણનો તો હિસાબ લેવા ન જાવ ને એ દીદી જગતમાં મને લાજ્યા હેમરીની દીવીને મને કોઈ લાગી હો દીદીની દીવીને મને કોઈ લાગી હો તો ખરો સમય તો જો અમારી લાજ્યા હેમરીની દેવીને નમસ્કો કદાચ સંસ્કાર તારું ઢાક્યું ઢોળાવા દઉં ને તેથી મારી મેલડીનું ખાધેલું હરામ થઈ જાય હો મારી મેલડીનું ખાધેલું હરામ થઈ જાય હો દીદી તું બોલી દી કે મારી ધમલાની વસ્તી ગરીબ છે ઉલાદિયા હેમરીની દેવી ગરીબ નથી તો મારી વસતી માતા કોઈ વગર વાગ્યા મારા મનોડા મારા સોધિયા મારા મથુડા વગર વાગ્યા કોઈ કપાટ નો ઘા કરી જાય અને હલે એનો સીમાળો સાનવા દઉં તેથી મને સાઉન્ડ મને મેલડીને મને ખોટું મારી નાચ ટપોરો મારે આપણે મારી મેલડી તે કીધું શું આવ્યા છે કે બીક બોલી મૂકી દો બીક બોલી મૂકી દો અને જો સોકી પણ ન કરું ને હાથમાં લાલ ને 80 વર્ષની ઢોલણી અને બેટા જો રોડ ના કાંઠે ન બેહું ને ત્યારે મને લાજ્યા હેમરીની દીવને ખોટ લાગી જાય બા